Galaxy Group of Science and I am Hiral Prajapati. Standard 11, Subject Computer and Chapter number 13, Tajetarna Pravaho and Technology. Jena apde kahiye chhe current trends and technology. So, atyar sudhi apde joyu ke kevi rite tame cloud computing kari shako chho, kevi rite tame satellite phone no use kari shako chho, kya kya vapray chhe, क्या क्या तमे ब्लूटूथ यूज करो छो, वाईफाई, जीपीआरएस आ बदा विषे माहिती जोई हती। लास्ट वीडियो नी अंदर अबाउट आपणे क्लाउड कम्प्यूटिंग विषे नी वात करी हती। तो हवे आजे आपणे वात करीए मानव अने वस्तुनी परख माटे उभरता प्रवाहो, एमर्जिंग ट्रेन्ड्स इन ऑब्जेक्ट एंड ह्यूमन रिकॉग्नाइजेशन। तमने आ घणी बधी जग्याए तमे जोयुं हशे के बारकोड स्टीकर जे रीडर आवे छे, बारकोड रीडर, अथवा तमारे कोई पण वस्तु शॉपिंग मॉल में जाओ छो तो शॉपिंग मॉल नी अंदर पण एवा मशीन गेट उपर मुकेला होय छे कि जो तमने सपोज एना स्टीकर काढ्या वगर एने बार लई जाओ तो तरत अवाज आवे छे, बराबर। पछी रेडियो फ्रिक्वन्सी फाइंड आउट करवा माटे, अच्छा कोई मॉल में गया हो के कोई मोटा शॉप में गया होय अथवा प्लेट एरपोर्ट उपर, ट्रेन उपर, तो पेला मशीन्स मुकेला होय छे। तमे डीमार्ट पछी धीरज सन्स केवा कोई पण मॉल में जाओ तो त्यां आगळ छे एक मशीन मुकेला होय जे तमारा बॉडी पर स्कैनर नी जेम स्कैन करे छे, कोई एक व्यक्ति होय का तो पछी वो गेट मुकेलो होय जेना कारणे कोई लोखंडनी वस्तु के भी कोई धारदार वस्तु के एवुं तमे जोड़े लई जाओ तो ए वस्तुनी परख करे छे ने तमने त्यां ज बीप बीप अवाज आवे ए रीतनुं एक मशीन होय छे, राइट। तो अहीं आगळ एवी वस्तुओनी परख माटे आपणे जे जे टेक्नोलॉजीनो यूज थयो छे तेना विशेनी आपणे वात करवानी छे, ओके। तो सौथी पहेला वात करीए के मानव अने वस्तुनी परख माटे जे प्रवाहो छे ते शुं छे, केवी रीते काम करे छे तेना विशेनी वात करीए। तो सौथी मोटी कम्प्यूटिंग क्षेत्रनी सौथी मोटी आपणे समस्या जे छे कोईपण वस्तुना, कोईपण कम्प्यूटिंग अथवा सेंसर जेवी वस्तुओनी परख अंगेनी छे, बराबर। એટલે એક કોઈ પણ વસ્તુને આપણે એવા એવું કોઈ પણ સાધન નથી જેના દ્વારા તમે કમ્પ્યુટર અને એની પરખ ન કરી શકતા હોય, બરાબર। તો કમ્પ્યુટિંગ ક્ષેત્રે આ સૌથી મોટી સમસ્યા છે જેની અંદર તમારે ચોક્કસ કમ્પ્યુટિંગ અથવા સેન્સર જેવી વસ્તુઓની પરખ કરવાની હોય। ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ પણ વસ્તુની ઓળખ માટે તમારે જે ઉપયોગમાં લેવાતી કેટલીક ટેકનિક્સ છે તેની વિશેની આપણે વાત કરીશું આ વિભાગની અંદર। જો તમારે ઓબ્જેક્ટ માટે જે ઉપયોગમાં લેવાતી ટેકનિક્સ છે તેના વિશેની આપણે વાત કરીશું। તો અહીંયા આગળ જે વિભાગોની વાત કરી છે તેને આપણે કહીએ છીએ રેડિયો ફ્રિકવન્સી, બરાબર। પછી વાત કરીએ બાયોમેટ્રિક્સ, બાયોમેટ્રિક્સ એટલે શું, રેડિયો ફ્રિકવન્સી એટલે શું, વૈશ્વિક સ્થાન નિર્ધારણ પદ્ધતિ એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ એટલે શું છે, અવાજ પરખ રેકોગ્નાઇઝેશન શું છે। તો આ જે બધા ટોપિક્સ છે તેને આજે ડિટેલમાં જોવાના છે, બરાબર, જે માનવની પણ પરખ કરે છે અને વસ્તુની પણ પરખ કરે છે। તો ખાસ બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે, તો આજે સ્ટાર્ટ કરીએ પહેલાં, ઓકે। તો પહેલો ટોપિક છે રેડિયો ફ્રિકવન્સી પરખ, એટલે કે રેડિયો ફ્રિકવન્સી આઇડેન્ટિફિકેશન, જેને આપણે કહીએ છીએ RFID, RFID કહીએ છે। કોઈપણ વસ્તુની ભાળ મેળવવા અથવા બજારમાં કોઈપણ વસ્તુની પરખ કરવા માટે સૌથી વધુ ઉપયોગમાં લેવાતી ટેકનોલોજી, બરાબર, ઉપયોગમાં લેવાતી આ ટેકનોલોજી છે। અને જે રેડિયો ફ્રિકવન્સી આઇડેન્ટિફિકેશન સિસ્ટમ જે છે તે ત્રણ ભાગોની બનેલી હોય છે, જેને આપણે કહીએ છીએ એન્ટેના, ટ્રાન્સીવર અને ટ્રાન્સપોન્ડર, બરાબર। આ ત્રણ ભાગોની બનેલી હોય છે કોઈપણ વસ્તુની ભાળ મેળવવા માટે એવી એક ટેકનોલોજી જેની અંદર ત્રણ વસ્તુઓ, ત્રણ વિભાગોની અંદર આ વસ્તુ બનેલી હોય છે, બરાબર। તો કેવી રીતે કામ કરે છે, તો એન્ટેના શું છે, ટ્રાન્સીવર શું છે, ટ્રાન્સપોન્ડર શું છે તેના વિશે થોડીક જાણકારી મેળવીએ। એન્ટેના શું છે, તો એન્ટેના એ જે છે તે પ્રમાણમાં ટૂંકા અંતર અને તેના અંદર રહેલા રેડિયો ફ્રિકવન્સી સંકેતો ઉત્પન્ન કરવા માટે વપરાય છે। એન્ટેના જે છે તે રેડિયો ફ્રિકવન્સી સંકેતો ઉત્પન્ન કરવા માટે ઉપયોગમાં લેવાય છે, અને આ જે સંકેતો જે છે તે 10 સેન્ટીમીટરથી 200 મીટરની વચ્ચે બદલાઈ શકે છે, બરાબર। અને એન્ટેના જે છે તે હાથમાં રાખવાનું અથવા લગાડવા માટેનું પણ હોઈ શકે,
ओके एंटेना जे होय छे ते हाथ में पण राखी शकाय छे अने लगाड़वा माटे पण उपयोग में लेवाय छे अने कम्प्यूटर थी दीवाल सुधी कोईपण सपाटी पर लगाड़ी शकाय एंटेना अने आ जे ट्रांसीवर जे छे एंटेना हवे आपणे एक एक्जाम्पल लईने कारनी जे कीज गाड़ी होय आ गाड़ी छे कार बराबर अने आ कीज छे चावी जे सेंट्रल लॉक वाली गाड़ी आए थे एक एंटेना हो बराबर आ एंटेना जे छे ते तरंगो उत्पन्न करता हो बराबर तो आज ट्रांसीवर छे ते शू करे छे रेडियो फ्रीक्वन्सी संकेतों ने वाँचसे बराबर अने ए प्रक्रिया साधन अने सामान्य रीते ए शू करे छे रेडियो फ्रीक्वन्सी रीडर सुधी तेनी माहिती ने शू करे छे पहोंचाड़े छे अने ट्रांसपोर्टर में रहेलो जे संग्रहेल घटक छे डेटा छे ते डिकोडर तरीके काम करशे इन शोर्ट आ जे ट्रांसीवर छे ई तमारी चावीना अंदर रहेलू जे पेलू बटन होय छे तेने आपणे कहीए छे ट्रांसीवर बराबर आ चावी में रहेलू जे बटन होय तेने आपणे कहीए छे ट्रांसीवर आ जे ट्रांसीवर होय छे ते शू करे छे आ एंटेनाना मदद थी रेडियो फ्रीक्वन्सी कोना सुधी पहोंचाड़शे आ ट्रांसपोर्डर सुधी जे ट्रांसपोर्डर होय छे ते छे तमारी गाड़ी में रहेली सिस्टम बराबर अने ट्रांसपोर्टर नी अंदर जे डेटा संग्रह करेला होय छे के आ चावीनो कोड आनाथी मैच थतो होय के एवुं कंई तो ए एनाथी लॉक खुले छे तो दैट टाइप ऑफ अहींया आगळ आ काम करे छे अने ट्रांसपोन्डर जे छे ते आरएफआईडी टैग छे आरएफआईडी टैग जे कोई एक ऑब्जेक्ट साथे जोड़ायेल होय अने ए टैग नी अंदर प्रोग्राम संग्रहेली माइक्रोचिप होय छे बराबर अने जेना अंदर तमे आश्रे 2000 बाइट्स थी के तेनाथी ओछी जेटली माहिती संग्रह करवा माटे सक्षम छे 2000 बाइट्स मतलब 2 MB बराबर तो आ जे रेडियो फ्रीक्वेंसी छे इन शोर्ट आपणे एक्जाम्पल लई लईए तो एंटेना जे छे चावीनो एंटेना तेनी अंदर एंटेना आवे छे तेने आपणे रेंज तेनाथी फेंकवामां आवे रेडियो फ्रीक्वन्सी उत्पन्न थाय छे ट्रांसीवर एटले तमारी चावीमां रहेलू जे एक नानुं मोटुं मशीन होय छे तेने आपणे ट्रांसीवर कहीए छे अने ट्रांसपोन्डर जे तमारी गाड़ीनी अंदर होय छे बराबर तो ट्रांसीवर शुं करशे रेडियो संकेत तो वाँचशे अने त्यां जे सामे जे ट्रांसपोन्डरनी अंदर जे डेटा सेव करेलो जे डिकोडर होय छे ते तेने शुं करशे संकेतो मोकलशे बराबर अने ट्रांसपोन्डर शुं करशे ए डेटाने वाँचशे अने पछी ए जे डेटा छे तेना आधारे तमारी गाड़ीनुं लॉक खुले छे अथवा ए रीते आरएफआईडी काम करे छे बराबर तो ट्रांसीवर एटले शुं रेडियो फ्रीक्वन्सी संकेतो वाँचवानुं काम करे छे અને પ્રક્રિયા કરતા સાધન સામાન્ય રીતે રેડિયો ફ્રીક્વન્સી રીડર સુધી તેની માહિતી શું કરે છે પહોંચાડે છે બરાબર તો ટ્રાન્સપોન્ડર એટલે શું ઇટ્સ અ વન ટાઈપ ઓફ આરએફઆઈડી ટેગ જે ઓબ્જેક્ટ સાથે જોડાયેલું હોય છે અને તેની અંદર વન ટાઈપ ઓફ પ્રોગ્રામમાં પ્રોગ્રામ કરેલી એક માઇક્રોચિપ હોય છે અને એ માઇક્રોચિપ જે છે તે એક્ટિવ અને નિષ્ક્રિય એટલે કે સક્રિય અને નિષ્ક્રિય એટલે કે એક્ટિવ અને પેસિવ હોઈ શકે છે બરાબર અને આ જે છે તે અક્રિયાશીલ ટેગને કાર્ય કરવા માટે તેને બેટરીની જરૂરિયાત પડતી નથી અને પોતાની બેટરી એની સાથે જ આવે છે આ ટેગ જે હોય છે એ કોઈપણ પ્રકારના ઓબ્જેક્ટ સાથે હોઈ શકે ગાડીમાં છે કે કોઈ પ્રોડક્ટ પર છે ગમે તે રીતે બરાબર ઓકે હવે આ આરએફઆઈડી જે પદ્ધતિ છે તે કેવી રીતે કામ કરે છે અહીંયા આગળ આપણે વાત કરીએ આરએફઆઈડી પ્લસ એન્ટેના અને આરએફઆઈડી ટેગ આરએફઆઈડી રીડર એટલે કોણ ટ્રાન્સીવર આને કહેવાશે ટ્રાન્સીવર ટ્રાન્સીવર ઓકે આને કહેવાશે એન્ટેના અને આને કહેવાશે ટેગવાળું ટ્રાન્સપોન્ડર ટ્રાન્સપોન્ડર ઓકે ટ્રાન્સપોન્ડર આ જે ટ્રાન્સપોન્ડર છે તે આની અંદર એક ટેગ લગાવેલું હોય જેના કારણે એન્ટિનાના કારણે તમે એની અંદર કોઈપણ પ્રકારના સિગ્નલ્સને એ ડેટાની અંદર એ ચિપની અંદર શું હોય છે સ્ટોર હોય છે ઓકે તો આ આરએફઆઈડી ટેગ કેવી રીતે કામ કરે છે તો આરએફઆઈડીમાંથી જ્યારે ડેટાનું પ્રસારણ થાય છે ત્યારે એન્ટેના પણ એક ક્ષેત્રમાંથી પસાર થતું હોય એટલે જુઓ અહીંયાથી જે ડેટા આમાં ટ્રાન્સફર થતા હોય તો એ ટાઈમે એન્ટેના શું કરશે આ
એ ટેગ એન્ટેનામાંથી જે સક્રિય થયેલા જે સંકેત છે તેને ચેક કરશે, બરાબર. અને સ્કેનિંગ માટે જે એન્ટેના આપણે યુઝમાં લીધેલી હતી, તો માઇક્રોવેવ જે આ એન્ટેના જે છે ટ્રાન્સીવર, એ શું કરશે, આ એન્ટેનાના મદદથી એમાં રહેલી જેટલી પણ માહિતી છે તેને શું કરશે, રીડ કરવાનું કાર્ય કરે છે, બરાબર. અને આ મોસ્ટલી ક્યારે વપરાય છે, જ્યારે તમે સપોઝ કોઈ મોલની અંદર ખરીદી કરવા ગયા છો તો તમને ખ્યાલ હોય તો અમુક કપડાઓ હોય એના ઉપર આમ સિલ્વર કલરના કે ગ્રે કલરના કે વ્હાઇટ કલરના બટન લાગેલા હોય છે, બરાબર. તો એ જે બટન હોય છે તેને આપણે RFID ટેગ કહેવામાં આવે છે. અને આ એન્ટેના છે તે ગેટ ઉપર આમ ઊભા બે ગેટ પાસે આવી રીતે બે આમ બે પટ્ટા સ્ટેન્ડ જેવા મૂકેલા હોય છે. એટલે જેવું કોઈ વ્યક્તિ વિધાઉટ બિલિંગ કોઈ પ્રોડક્ટ બહાર લઈ જાય એક્ઝિટ, બરાબર, આ એક્ઝિટ કરતું હોય તો તરત જ સામેવાળું જે PC છે એટલે કે યુઝરનું જે PC છે તેની અંદર આ સિગ્નલ્સ એ લોકોને મળી જ શકે છે. તો તેના કારણે શું છે કે એ જે ટેગ એક્ટિવ હોય અને કોઈ કોઈ માણસ વિધાઉટ પરમિશન કે વિધાઉટ બિલિંગ કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ બહાર લઈ જાય, તો ત્યારે આ જે એન્ટેનાસ જે છે તે શું કરશે, આ એન્ટેના જે છે તે આ પ્રકારના જેટલા પણ સિગ્નલ્સ છે તેને રીડ કરશે, બરાબર. અને એ રીતે કામ કરતું હોય છે RFID ટેગ, બરાબર. તો આ RFID ટેગ છે તે ઘણી બધી જગ્યાએ વપરાય છે, ઘણા બધા હેતુઓ માટે વપરાય છે. તો આ ખાસ વપરાઈ હતી એક 2000 બીજે ક્યાં ક્યાં યુઝમાં લેવાઈ હતી તેના વિશેની વાત કરીએ કે 2008 બેઇજિંગ સમર ઓલિમ્પિક ગેમ્સ જેની અંદર ટિકિટની વ્યવસ્થા હતી અને ખાણીપીણીની વસ્તુ શોધી કાઢવા માટે ફૂડ ટ્રેકિંગ, જેને ટિકિટ બુક કરાવેલી હોય તે લોકો પોતાની ખાણીપીણીની વસ્તુ માટે પણ ફૂડ ટ્રેકિંગ માટે એ લોકોને RFID ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલો હતો, જેના કારણે જેટલા પણ યુઝર છે એમની ટિકિટની અંદર જ RFID ટેગ હતું અને ઇઝીલી એમને ખાવા પીવાનું બી અમુક સ્ટોલ ફિક્સ હતા કે ભાઈ આ તમારે આ સ્ટોલમાંથી જ ખાવાનું લેવાનું છે, મતલબ અમુક પાર્ટીશન પાડી દીધેલા. તો શું અલગથી ટિકિટ ખરીદવાની કે એની કોઈ મગજમારી નહીં હતી, બરાબર. અને ઝડપથી પ્રવેશ આપી શકાય અને જે ઓલિમ્પિક મેદાનમાં જે બિન અધિકૃત પ્રવેશ એટલે કે અનઓથોરાઇઝ, જેને ટિકિટ પરચેઝ ન કરી હોય અને જેને આ RFID ટેગવાળી ટિકિટ ન મળી હોય તો તે લોકો એ ઓલિમ્પિક્સની અંદર એન્ટ્રી કરી શકતા નહીં, બરાબર. પછી બીજું એક જગ્યાએ વાપર્યું હતું કે RFID ટેકનોલોજી 2008 જે બેઇજિંગ સમર ઓલિમ્પિક્સ ગેમ હતી તેમાં તેમના સુરક્ષા માટે યુઝમાં લેવાયેલી હતી કે લાઈક અગર હોટેલમાં સ્થળો, ઉત્પાદકો, વિતરણ કેન્દ્રો, બરાબર, હોસ્પિટલો પર નજર રાખવા માટે પણ વપરાઈ હતી. અને એક ખાસ જે વાપર્યું હતું તે વાપર્યું હતું આ ઓલિમ્પિકની અંદર ફૂડ સેફ્ટી ટ્રેકિંગ સિસ્ટમની અંદર. ફૂડ સેફ્ટી ટ્રેકિંગ સિસ્ટમની અંદર જો RFID ટેગ યુઝ કરેલો હતો તો એના કારણે જે તમારા જે ખાવાનો જે પેકેટ્સ છે તે પણ તેની અંદર પરિવહનનું નિયમન કરવામાં આવેલું. પરિવહન મતલબ તમારા ફૂડ પેકેટ્સ પણ ક્યાં જાય છે તેના પર બી આપણે ટ્રેક એટલે કે નજર રાખી શકાય એમ હતું, બરાબર. તો કયો યુઝર કયું ફૂડ પેકેટ લઈ છે તે પણ તમે ઇઝીલી ખબર પાડી શકતા હતા. તો એ રીતે પણ આ RFID ટેગ જે છે તે કામમાં લાગે છે, બરાબર. પછી ઓલિમ્પિક ગેમ્સની અંદર તમે એના સિવાય બીજું કઈ જગ્યાએ RFID ટેગનો યુઝ થયો હતો તો પ્રાણીઓની ગતિવિધિ પર દેખરેખ રાખવા, એનિમલ ટ્રેકિંગ, જેની અંદર આ સૌથી વધારે યુઝમાં લેવાય છે, શરૂઆતનો છે, જેની અંદર ઘણા બધા જે પશુઓ હોય છે જેના તેમના માલિકો હોય છે તેમના માટે પશુધન એ એમની મિલકત કહેવાય. એટલે કે સતત ઘણા બધા જે ફરતા રહેતા બધા આખો સમૂહ હોય, જૂથ હોય, ઘણા બધા શું કરે છે, ચરવા માટે મોકલી આપે. આ બધા ખાસ બહારના દેશોમાં વધારે થાય છે, અહીંયા આગળ બહુ ઓછું હોય છે. બહારના દેશોમાં કેવું કે અગર કોઈ પશુઓને એ લોકોએ બહાર ચરવા મોકલી દીધા હોય અને એમાંથી અગર સપોઝ બધે તો ધ્યાન આપી ન શકાય કયું પશુ ક્યાં જાય છે, તો અગર કોઈ પશુ અલગ પડી જાય તો અથવા કોઈ એક આખું ટોળું અલગ પડી જાય તો એના ઉપર
ભાળ મેળવવા એના પર ધ્યાન રાખવા માટે RFID ટેકનોલોજીનો ઉપયોગ લેવાય છે. અને પહેલાંના વખતમાં એવું હતું કે પશુની એક અલગ ઓળખ માટે એમના ગળામાં ઘંટડી લટકાવી દેવામાં આવતી હતી, બરાબર? એટલે RFID પણ એ રીતે લગાવવામાં આવે છે અથવા એમના કાનમાં પહેરાવવામાં આવે છે. હવે પણ આપણા વખત મતલબ હવે આપણે ઇન્ડિયામાં પણ આ વધારે યુઝમાં લેવામાં આવ્યું છે. અને કાન ઉપર લગાવે એટલે તમને ખ્યાલ હશે, કદાચ તમે જોયું હોય તો ઘણા બધા ભેંસ અને ગાયો હોય તેમના કાન ઉપર યલો કલરનો એક ટેગ લગાવેલો હોય છે, બરાબર? તો એ ટેગ પણ RFID ટેકનોલોજી જેવું છે. અને એવા ટેગ જરૂરી નથી કે RFID ના જ હોય, એ ગણતરીઓ માટે પણ ઉપયોગમાં લેવાય છે, તો એમાં પણ વાપરતા હોય છે. પશુવાળું જે છે તે ખાસ વધારે ઝૂની અંદર કામ વધારે થાય છે, કે ઝૂમાં કોઈ મતલબ ટેગની અંદર કોઈ મતલબ કયું પક્ષી કે પશુ કે કોઈ પણ કયા એરિયામાં છે તે કેવી રીતે મતલબ ક્યાં આગળ કયા ડિપાર્ટમેન્ટમાં એને રાખેલું છે, મતલબ એ રીતેની ઓળખાણ રાખવા અથવા ભાળ રાખવા માટે પણ વપરાય છે. પણ અને અમુક પશુઓના શરીરમાં પણ મૂકવામાં આવે છે અને ઇન્સ્ટોલ કરવામાં આવે છે એમના શરીરમાં. તેની અંદર એટલા બધા હાઈ રેડિયો વેવ્સ નથી હોતા જે એમના શરીરને નુકસાન પહોંચાડે, બરાબર? ફક્ત ને ફક્ત એ દરેક પ્રાણી અને એનું ઉપર ભાળ રાખવા માટે અને નોંધવા માટેનું કાર્ય કરે છે, બરાબર? અને એ વિશિષ્ટ ટેગનો યુઝ કરીને આપણે એક ડેટાબેઝ પણ તૈયાર કરી શકીએ છીએ. લાઈક તમારે સપોઝ ડેટાબેઝ કે એ પશુનો જન્મ ક્યારે થયો, એ પશુનો ઉછેર, એની પ્રજાતિની નોંધ, બધા પ્રકારની ઇન્ફોર્મેશન રાખી શકાય છે, બરાબર? મદદરૂપ નીવડે છે કે ભાઈ તમે આ જે પ્રાણી છે તે કઈ જાતિનું છે, એનો જન્મ કઈ તારીખે થયો છે, એના માટે કઈ કઈ વસ્તુની તકેદારી રાખવાની છે, એની એ જે ચીપ હોય છે RFID ટેગ તેની અંદર 2 MB સુધીનો ડેટા જે સ્ટોર થાય છે, તેમાં એ અગર એને કોઈ બીમારી છે તો એને કયા પ્રકારની રસી મુકાવેલી છે તેની નોંધ પણ રાખી શકાય છે, બરાબર? અને ઢોરને અગર એવા ઢોર જો ચેપી રોગવાળા હોય તો તેવા ચીપના આધારે તમે એવા પશુઓને અલગ પણ કરી શકો છો, બરાબર? અને મતલબ ટોળામાંથી તમે અલગ પણ કરી શકો, જેના કારણે બીજા ઢોરમાં એ રોગચાળો ફેલાવાનો તમે અટકાવી શકો છો, બરાબર? તો આવા ઘણા બધા લાભ છે RFID ટેકનોલોજીના, બરાબર? અને એવું નથી કે સ્પેશિયલ એવું કંઈ ટેગ આવે છે RFID નું, માઇનર ચીપ હોય, મતલબ એક બારકોડ સ્ટીકર પણ આપણે કહી શકીએ, એને પણ આપણે RFID ટેગ કહી શકીએ. બારકોડ છે, QR કોડ છે, તમે કોઈ પણ પ્રોડક્ટ ઉપર પણ તમે એની ઇન્ફોર્મેશન લખેલી હોય છે, બરાબર? અને હવે તો RFID જે ટેગ છે તેનો યુઝ લાઇબ્રેરીમાં પણ કરવામાં આવે છે, ગ્રંથાલયો, બરાબર? એટલે કે પુસ્તકોની હેરફેર અને એની ભાળ રાખવા માટે, કે ભાઈ તમે કયો યુઝર કયો કોઈ પુસ્તકને ચોરી જાય કે પછી કોઈ પૂછ્યા વગર કોઈ બુક લઈ ગયું હોય અથવા જેણે ઇસ્યુ કરાવી હોય લાઇબ્રેરીમાંથી, તો એ એના માટે સ્પેશિયલ આ લોકો આ રીતે ટેગ લગાવતા હોય છે. અને એ લોકો જે સ્પેશિયલ ચીલા ચાલુ, પહેલાં એવું નહોતું, બરાબર? કે પહેલાં તો ચોપડે નોંધતા હતા અને સિક્કો મારતા બુક ઉપર અને ઉપર લખતા કે ભાઈ આ બુક નંબર છે ને આ યુઝર, આ સ્ટુડન્ટ કે આ વ્યક્તિ બુક વાંચવા લઈ ગયા છે. બટ હવે શું છે, જે સ્પેશિયલ ટેકનોલોજીવાળી લાઇબ્રેરી છે તેના અંદર આવા ચીલા ચાલુ બારકોડ હોતા નથી, તેની અંદર સ્માર્ટ RFID લેબલ હોય છે. અને તે લેબલને વાંચવા માટે એક સ્પેશિયલ RFID રીડર હોય છે. જેમ તમે કોઈ વસ્તુ દુકાનમાં ખરીદવા જાઓ છો તો કોઈ પણ દુકાનમાં બિલ બનાવવા માટે બારકોડ રીડર હોય છે. આ ધીરજ સન્સ લઈ લો કે પછી ડીમાર્ટ લઈ લો કે બિગ બઝાર લઈ લો, કોઈ પણ વસ્તુ તમે વેફરથી માંડીને બિસ્કિટના પેકેટથી માંડીને કપડાં, મોટો સામાન, એના પર બારકોડનું સ્ટીકર મારેલું હોય અને એ મશીન છે હાથવાળું, ખાથાવાળું, તેનાથી એ શું કરે છે, રીડ કરે છે. અને રીડ કરે એટલે તરત ઇન્ફોર્મેશન બધી કમ્પ્યુટરની અંદર શું થઈ જાય છે, સમાવેશ થઈ જાય છે, બરાબર? અને તેનો ઉપયોગ કરીને પછી રોજબરોજની જે બી કામગીરી છે તમે એને હેલ્પફુલ કરી શકો છો, બરાબર? તો આ રીતે RFID ટેકનોલોજી કામ કરતી હોય છે. અને એ કેવું હોય છે તો તેના વિશે વાત કરીએ કે RFID ટેકનોલોજી જે છે તે કાગળ જેવું પાતળું જ આવે છે, એમાં કંઈ બહુ જાડું પેજ કે એવું કંઈ હોતું નથી, બરાબર? તેના માટે સ્માર્ટ લેબલ હોય છે અને લાઇબ્રેરીની અનુસાર જરૂરિયાત પ્રમાણે જેવી તમારી જેવી જરૂરિયાત હોય તેના પ્રમાણે
પ્રમાણે હોય છે. મોટા ભાગમાં બે બાય બેનું જ લેબલ બહુ ઇનફ હોય છે, બહુ મોટું હોતું નથી. અને લેબલ જે છે તે પુસ્તકના મુખ્ય પાના એટલે કે પુઠ્ઠાની અંદરની બાજુ લગાડવામાં આવે છે, બરાબર, જેને કારણે તમે બુક ઓપન કરો કે બંધ કરો તો તમને અવરોધરૂપ નડે નહીં, બરાબર. અને એ લેબલને એક નાનું અમથું એન્ટેના અને નાનકડી ચીપ હોય છે જેમાં પુસ્તકના દરેક માહિતી તેની અંદર સ્ટોર કરેલી હોય, લાઈક એ બુક ક્યારે પ્રિન્ટ કરવામાં આવી, એના ઓથર કોણ છે, એના બુકની સ્થાપના કયા વર્ષમાં થઈ છે, કયું વર્ઝન છે, તે બધી ઇન્ફોર્મેશન એ બુકની અંદર સ્ટોર કરવામાં આવે છે. અને એની સાથે એક સ્થિતિ મતલબ એનો ક્રમ બી હોય છે, માઇક્રોચિપ જોડેલી હોય છે જેના કારણે RFID રીડર હોય, સ્કેનર હોય, તો તમે એને કોઈ પણ જગ્યાએથી રીડ પણ કરી શકો છો કે આ બુક કઈ જગ્યાએ પડેલી છે, બરાબર. તો આ પણ એક જાતની સિસ્ટમ છે, વાયરલેસ કમ્યુનિકેશન સિસ્ટમ. ઓકે, તો આ રીતેની નાની અમથી ચીપ હોય છે, તો તેના કારણે તમે લેબલ્સ જે છે તમે એડ કરી શકો છો, તમે તમારા જાતે બનાવડાવી પણ શકો છો, અને કોઈપણ બુક છે, કોઈપણ પ્રોડક્ટ છે તો તેના પર નજર બી રાખી શકાય છે. હવે આગળનું જે છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આઈ હોપ તમને અત્યાર સુધી RFID એટલે શું છે, કેવી રીતે યુઝમાં લેવાય છે તેના વિશે ખબર પડી હશે. ઓકે, થેન્ક યુ.